ઉત્તર ગુજરાતના ડીસા શહેરની વાત જ્યારે પણ થાય ત્યારે ડીસાની વાત જ અલગ હોય છે. ડીસામાં શિયાળામાં હાડથી જવતી ઠંડી પડતી હોય છે તો ઉનાળામાં કાળઝાળ ગરમી. ગરમી અને ઠંડીને લઈ મશહૂર બનેલા ડીસામાં આ વર્ષે માર્ચ મહિનાની શરૂઆત સાથે જ ગરમીએ તેનો અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. ગત વર્ષે કોરોનાના લીધે લોકડાઉન આપવામાં આવ્યું હતું, તેથી ડીસાના નગરજનોને ગરમીનો અહેસાસ થયો ન હતો અને આખો ઉનાળો ઘરોમાં જ ભરાઈ રહ્યા હતા. ત્યારે આ વર્ષની વાત કરવામાં આવે તો ડીસાના નગરજનો માર્ચ મહિનાની ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડીસામાં છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી જતા તેની સીધી અસર જનજીવન ઉપર જોવા મળી રહી છે. સવારના 10 વાગ્યાથી ગરમીની શરૂઆત થાય છે તો મોડી સાંજ સુધી ગરમીનો સીતમ યથાવત રહે છે અને ગરમીના લીધે જાહેર માર્ગો ઉપર પણ લોકોની અવરજવર ખૂબ જ ઓછી જોવા મળે છે. આ ઉપરાંત લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાઓનો સહારો પણ લઈ રહ્યા છે. હવામાન કચેરીના કહેવા મુજબ આ સિઝનની ગરમી 45 ડિગ્રીથી વધારે રહેશે. હા સાહેબ, ગરમીનું તો કામકાજ એવું છે ને કે હમણાંથી જ 40 ડિગ્રી ગરમી પડે છે તો આવતા એપ્રિલ મેમાં કેટલી ગરમી પડશે એ કોઈ કહેવાય નહીં. અમે તો ઉનાળામાં ઘરથી બહાર નીકળતા નહીં, બપોરે 2-3 કલાક ઘરમાં જ કાઢીએ બરાબર. આ તો સાંજે થોડું આ ગરમીનો અહેસાસ થાય એટલે આ જ્યુસ પીવા, શેરડીનો રસ પીવા આવી જઈએ. ગરમીની જ્યારે પણ વાત કરવામાં આવે તો ગુજરાતમાં પહેલાં 2 શહેરો આપણે યાદ આવે. એક તો પહેલું શહેર છે નલિયા અને બીજો નંબર આવે ડીસાનું. ડીસામાં ઠંડી અને ગરમી બંને વધારે હોય છે. અત્યારે ગરમી ઋતુની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે છેલ્લા 2 દિવસમાં જ 35-40 ડિગ્રી ગરમી અત્યારે પારો પહોંચી ગયો છે. આવનાર સમયમાં હવામાન કચેરીના કહેવા મુજબ 45-48 ડિગ્રી ગરમી થવાની તૈયારી રાખવી પડશે ડીસાના નાગરિકોને. અત્યારે સહારો લઈ રહ્યા છે ગરમીના કારણે. બપોરના ટાઈમે અહીંયા જાણે કર્ફ્યુ હોય કે લોકડાઉન થયું હોય તેમ અત્યારે બધા ઘરમાં પહોંચી જાય છે. આ ગરમીમાં શેરડીનો રસ સૌથી સરસ બેસ્ટ હોય છે, તેનો પણ રસપાન કરી રહ્યા છે. જોવાનું રહે કે આવનાર સમયમાં ગરમી હવામાન કચેરીના કહેવા પ્રમાણે કેટલા પારો લઈ જશે. ડીસાથી બીકેન્યુ ચેનલ માટે અતુલ પટેલ.